તો મહત્વના સમાચાર હાલ અમરેલીથી મળી રહ્યા છે। અમરેલી લાઠી રોડ પર એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે। સાવરકુંડલા ઊંઝા રૂટની એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે। સાવરકુંડલા ઊંઝા રૂટની બસને અકસ્માત નડ્યો છે। એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત ઘટ્યો છે। અકસ્માતની ઘટના બનવા પામી છે અને આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા અશોક મણવર। जी अशोक, जणावशो कि अमरेली लाठी रोड पर एसटी बस और ट्रक वच्चे गमख्वार अकस्मात सर्जायो छे। समग्र घटना शुं छे? जी बिल्कुल सही आपने जणाव्युं तो सावरकुंडला ऊंझा रूटनी एसटी बस वहेली सवारे सावरकुंडलाथी उपरीने जई रही हती त्यारे अमरेली અને લાઠી વચ્ચે અકસ્માત થતા કેળાના પાટિયા પાસે ભયંકર અકસ્માત થયો તો અકસ્માતમાં ઘટના સ્થળે જ બેના મોત થયા હતા અને 25 થી વધુ લોકોને નાની મોટી ઈજા થતા તમામને 108 મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે। जी अशोक, जणावशो कि जे प्रमाणे अकस्मातमां बे व्यक्तिना मोत निपज्या छे। 25 लोको बसमां सवार हता। जे लोकोने ईजाओ पहोंची छे तेओनी हाल परिस्थिति शुं जणाई रही छे? हालनी परिस्थिति एकदम गंभीर छे। पोलीस पण घटनास्थळे पहोंचीने તમામ ટ્રાફિકને નિકાલ કરીને રોડ ખુલ્લો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે। जी अशोक, धन्यवाद समग्र माहिती आपवा बदल। तो जे प्रमाणे सावरकुंडला ऊंझा रूटनी बसने अकस्मात नड्यो छे। अकस्मातमां 25 થી વધુ વ્યક્તિ બસમાં સવાર હતા જેઓને ઈજાઓ પહોંચી છે। અકસ્માતમાં 2 વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નિપજ્યા છે। અનેક વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે। ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108 દ્વારા અમરેલી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે। તો અમરેલી લાઠી રોડ પર એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે જેમાં 2 વ્યક્તિના મોત નિપજ્યા છે। જ્યારે હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે।